જિગ્નેશ, તું હજી તારો સમય આવ્યો કે નહીં? અને હા, તારી આ ખોટું બોલવાની અને ખોટી શોબાજીની આદત હજી ગઈ નથી. બાય ધ વે, મારો હસબન્ડ આ શોરૂમનો મેનેજર છે અને એનો પગાર 1 લાખ રૂપિયા છે. અરે સર, આ શું કરો છો? હું કરી દઉં છું. લાવ. સર, આ મારી વાઈફ છે જાનવી, અને જાનવી આ મારા બોસ છે, આ શોરૂમના માલિક.